ફેક્ટરીમાં એક્સિડન્ટ થયું છે એનો રિપોર્ટ આપણે રિપેર કરતા હતા. તો એના ફર્સ્ટ પાર્ટમાં આપણે છે કે એનું એક તો ઇન્ટ્રોડક્શન પેરેગ્રાફ અને જે આપણો ફર્સ્ટ પોઈન્ટ હોય છે ઇન્વેસ્ટિગેશન એ આપણે છે એ પ્રિપેર કર્યા હતા. દેન સેકન્ડ આપણે જે છે એ ફાઇન્ડિંગ્સ આપણે પ્રિપેર કર્યા હતા અને આજે આપણે છે એ રેકમેન્ડેશન્સ છે એ ડિસ્કસ કરવાનું છે. તો કે એકવાર છે આપણે રિમેમ્બર કરી લઈએ કે આપણે શું છે એ ફાઇન્ડિંગ્સમાં અને ઇન્વેસ્ટિગેશન્સમાં પ્રિપેર કરી દીધું. તો કે ઇન્વેસ્ટિગેશન્સમાં આપણે છે એ નોટ ડાઉન કર્યું હતું કે જે છે ફ્યુઝ કણબર જે રિપોર્ટ પ્રિપેર કરે છે એ ફ્યુઝ કણબર છે એ છે ફેક્ટરીમાં પર્સનલી છે એ વિઝિટ કરવા જાય છે જે જગ્યાએ ઇવેન્ટ મેનો કઈ જગ્યાએ અને બધી જ ઇન્ફોર્મેશન્સ એકત્રિત કરે છે. ઇન્વેસ્ટિગેશન્સ માં છે સુપરવાઇઝરને મળે છે અને જે એક્સિડન્ટ થયું છે એની પાછળના રીઝન શું હતા એ ફાઇન્ડ કરવાની કોશિશ કરે છે. તેને છે વર્કર્સને પણ મળે છે કે જેથી રિયલ કોઝિસ જાણી શકે અને ડૉક્ટર સાથે પણ વાતચીત કરે છે કે જેથી ઇન્જરી થઈ છે જે વર્કર્સને કે તેથી રિયલ છે. તો આ આપણે ઇન્વેસ્ટિગેશન્સમાં છે ફર્સ્ટ પાર્ટ જોયું હતું અને આપણે સેકન્ડ જે ફાઇન્ડિંગ્સના લેક્ચરમાં ગઈકાલે જોયું હતું એમાં આપણે ડિસ્કસ કરેલું હતું કે જે ઇવેન્ટ થયું હતું એ ઇવનિંગના ટાઈમે છે અરાઉન્ડ 6-6 વાગ્યાની આસપાસ છે બન્યું હતું જ્યારે મોસ્ટ ઓફ ધ વર્કર્સ જે હતા એ ફેક્ટરીમાંથી લીવ થઈ ગયા હતા. પણ એક વર્કર્સ જે હતો જેનું નામ હતું દેવેન્દ્ર, એ દેવેન્દ્ર નામનો એક જે વર્કર્સ હતો એ હજી ફેક્ટરીમાં પોતાનું વર્ક કમ્પ્લીટ કરતો હતો કે અચાનક એનો જે લેફ્ટ હેન્ડ હોય છે એ મશીનમાં સ્ટોક થઈ જાય છે. એ લેફ્ટ હેન્ડ છે મશીનમાં સ્ટોક થઈ જાય છે એની શાઉટિંગ જે રાગ છે સાંભળીને આજુબાજુ બીજા જે 3 વર્કર્સ હોય છે એની હેલ્પ કરવા માટે આવે છે. તો આ છે આપણે એના સેકન્ડ પોઈન્ટ ફાઇન્ડિંગ્સમાં જોયું કે દેવેન્દ્ર નામના વર્કર્સને ઇન્જરી થાય છે તેને આપણે ઇમિડિયટ હોસ્પિટલાઇઝ કરીએ છીએ અને બધી છે એને મેડિસિન્સ પૂરી આપીએ છીએ અને મશીનરીનો ફોલ્ટ પણ છે ચેક કરાવીએ છીએ કે મશીનરીમાં શું ફોલ્ટ છે એ બધો. અને આજે આપણે છે એ એજ રિપોર્ટના જે રેકમેન્ડેશન્સ હોય છે એ ડિસ્કસ કરવાના છે. તો રેકમેન્ડેશન્સ તમે યા ન લખો તો રેકમેન્ડેશન્સની બદલે છે તમે યા સજેશન્સ પણ લખી શકો છો કે તમે છે એ રેકમેન્ડેશન્સ અથવા તો સજેશન્સ બંને પોઈન્ટ લખી શકો છો. તો કે આજે આપણે છે એ રેકમેન્ડેશન્સ કરવાના છે આપણા સજેશન્સ આપવાના છે. સજેશન્સ કોણ આપે તો કે જે વ્યક્તિ છે રિપોર્ટ પ્રિપેર કરે છે રિવ્યુઝ અલગ. તો કે ફાઇન્ડિંગ્સમાં જેમ કેમ આપણે અહીંયા જઈ અને શું ફાઇન્ડ કરી તે આપણે લખી છીએ તો એવી જ રીતે છે રેકમેન્ડેશન્સમાં છે એ રેકમેન્ડેશન્સ ફાઇન્ડિંગ પર લીધું કે ફાઇન્ડિંગ્સમાં તમે જે જે પોઈન્ટ લખ્યા એ પોઈન્ટ છે એ જ તમારે છે એ રેકમેન્ડેશન્સમાં છે મોસ્ટલી નોટ ડાઉન કરવાના થતા હોય છે. એ રેકમેન્ડેશન્સમાં તમારે મેઇન છે એ દર્શાવવાનું હોય છે કે તમે કોઈ પ્લેસ પર ગયા તમે ઇન્વેસ્ટિગેશન્સ કર્યું ફાઇન્ડિંગ્સ કર્યું તો તમારા મત મુજબ તમે શું સજેશન્સ આપો છો કે ઇવેન્ટ કઈ રીતે ગયો કે આપણે સેલ્સ મેનેજરનો રિપોર્ટ જોયો તો સેલ્સમાં ડિક્રીઝ થાય છે તો સેલ્સ ઇન્ક્રીઝ કઈ રીતે કરી શકાય એવા આપણે છે સજેશન્સ આપવાના હોય છે. એવી જ રીતે છે ફેક્ટરીમાં કાંઈ પણ એક્સિડન્ટ થયું તો એ એક્સિડન્ટ ન બને એ માટે આપણે છે હવે સજેશન્સ આપવાના છે. સજેશન તમારે છે એ રેકમેન્ડેશન્સમાં નોટ ડાઉન કરવાના થાય છે. એમાં ફર્સ્ટ સજેશન આપણે જે લખ્યું છે એ છે એઝ ધ મેઇન કોઝિસ ઓફ ધ એક્સિડન્ટ ઇઝ ધ ટેકનિકલ ફોલ્ટ ઇન ધ મશીન્સ કે એઝ ધ મેઇન કોઝિસ ઓફ ઇવેન્ટ હેપનિંગ ઇઝ ધ ટેકનિકલ ફોલ્ટ ઇન ધ મશીન કે જ્યાં ઇવેન્ટ બન્યું છે એ શા માટે બન્યું છે એનું મેઇન કોઝિસ શું છે તો કે એનું મેઇન કોઝિસ છે ટેકનિકલ ફોલ્ટ કે મશીનમાં ટેકનિકલ ફોલ્ટ હતો એને લીધે છે આ એક્સિડન્ટ બન્યું છે આ બનાવ બન્યો છે. વી શુડ અપોઇન્ટ અ રેગ્યુલર ટેકનિશિયન ટુ ટેક ટુ લુક આફ્ટર ધ મશીન્સ કે આપણે છે એ કંપનીમાં એક વીકે ટેકનિશિયન બોલાવવામાં આવે છે પણ મારા ખ્યાલ મુજબ મારા
વ્યક્તિ રાખવું જોઈએ કે જે ડેરી છે એ મશીન રાખે કે મશીનરીમાં કંઈ ફોલ્ટ નથી એ ચેક કરે. તો આપણું ફર્સ્ટ રેકમેન્ડેશન થઈ જાય છે કે એઝ મેઇન કોઝિસ ઓફ એક્સિડન્ટ ઇઝ ધ ટેકનિકલ ફોલ્ટ ઇન મશીન્સ. વી શુડ અપોઇન્ટ અ રેગ્યુલર ટેકનિશિયન્સ ટુ લુક આફ્ટર ધ મશીન્સ. કે જે મશીનરી છે ઈ છે એની સંભાળ રાખવા માટે એમાં કાંઈ પણ પ્રોબ્લેમ્સ નથી ને એ ધ્યાન રાખવા માટે આપણે ટેકનિશિયન્સ અપોઇન્ટ કરવો જોઈએ. કેમ કે આમાં બનાવ જે બને છે એનું મેઇન રીઝન મેઇન કોઝિસ શું છે તો કે ટેકનિકલ ફોલ્ટ છે. એને આપણે સેકન્ડ રેકમેન્ડેશન્સ જે લખી છીએ જે છે દેવેન્દ્રસ ફેમિલી મેમ્બર્સ ઇન્ક્લુડ વાઇફ અ બોય ઓફ 8 years એન્ડ અ ગર્લ્સ ઓફ 4 years. Devendra's family members including wife and boys of 8 years and a girls of 4 years are all they are almost seems to have them. Say Devendra's family ma ekto emna wife che ane 8 years no boy ane 4 years no girls and for us babu che ne 4 years ne baby che e che ekdam health aids che as Devendra was the only person who all in the family. As the Devendra was the only person to earn in the family. Hey, Devendra, એક જ વ્યક્તિ છે કે જે એની ફેમિલીમાં છે એ પૈસા કમાય છે અર્ન કમાય અર્ન કરે છે. ઓકે કે દેવેન્દ્રસ ફેમિલી મેમ્બર્સ ઇન્ક્લુડિંગ હિઝ વાઇફ 8 years old boys and 4 years old girls આર સીન હેલ્પલેસ બીકોઝ ધ દેવેન્દ્ર વોઝ ઓનલી પર્સન ઓન હિઝ ફેમિલી. એમની ફેમિલીમાં છે એમના વાઇફ છે અને 8 વર્ષ બાપુ છે અને 4 વર્ષની બેબી છે. દેવેન્દ્ર છે એ ઘરમાં એટલો જ કમાવા વાળો છે તો એમની વાઇફ બેબી અને બાપુ છે એકદમ હેલ્પલેસ થઈ ગયા છે. એઝ દેવેન્દ્ર નીડ 3 મંથ રેસ્ટ. કે આપણે છે એના ફાઇન્ડિંગ્સમાં પણ છે જોયું હતું કે દેવેન્દ્રનું છે એ લેફ્ટ હેન્ડ છે ફ્રેક્ચર થઈ ગયું છે. 3 મંથનું ડૉક્ટરે રેસ્ટ સજેસ્ટ કર્યું હતું. ઓકે કે એઝ દેવેન્દ્ર વુડ નીડ 3 મંથ રેસ્ટ. કે દેવેન્દ્રને છે એ 3 મહિનાના 3 મંથના રેસ્ટની જરૂર છે. વી શુડ પ્રોવાઈડ હિમ વિથ ધ રેગ્યુલર સેલરી ટુ રન હિઝ ફેમિલી. સો વી શુડ પ્રોવાઈડ ધ રેગ્યુલર સેલરી ટુ રન હિઝ ફેમિલી. દેવેન્દ્રને છે એ 3 મંથનો 3 મહિનાનો છે રેસ્ટ બતાવવામાં આવ્યો છે. તો કે 3 મહિના સુધી છે એ દેવેન્દ્ર એટલું જ કમાવાનો છે. દેવેન્દ્રને રેસ્ટ છે અને ફેમિલીમાં બીજી ક્યાંકથી છે એ પૈસા આવશે જ નહીં. તો તેથી હું સજેસ્ટ કરું છું કે દેવેન્દ્રને છે એ આપણે 3 મહિનાની સેલેરી છે એ એકદમ પે કરવી જોઈએ. તો આ થઈ ગયું આપણું સેકન્ડ રેકમેન્ડેશન્સ કે દેવેન્દ્રની ફેમિલીમાં છે કેટલા પર્સન છે એની ઇન્ફોર્મેશન અને સાથે સાથે છે ને 3 મંથનો રેસ્ટ છે એ સૂચવો છે. તો કે ફેક્ટરીમાં ફોલ્ટને કારણે મશીનરી ફોલ્ટને કારણે ઇન્જર્ડ થયું છે તો એ છે આપણી ફેક્ટરીની છે એ ફરજ બને છે કે આપણે એ છે એ સેલેરી ચૂકવી જેથી ફેક્ટરી છે એ ધન કરી શકે. કેમ કે ફેક્ટરી પાસે બીજો કાંઈ ઓપ્શન છે નહીં પૈસા આવવાનો માટે. દેન આપણે થર્ડ રેકમેન્ડેશન્સ છે એ છે I would also suggest that we must replace the few machines that are old. I would also suggest that we replace the few machines that are old. મારા મત મુજબ હું એવું સજેસ્ટ કરું છું કે આપણી જે જૂની મશીનરી છે એ ચેન્જ કરવી જોઈએ. કેમ કે જૂની મશીનરી હોય એમાં છે એ ચાલુ ફોલ્ટ હોય ટેકનિકલ જોવા મળે. કેમ કે છે કે આપણે જે જૂની મશીનરી છે રિપ્લેસ કરી અને એની જગ્યાએ છે નવી મશીનરી પરચેસ કરવી પડે. તેથી ટેકનિકલ ફોલ્ટને કારણે છે આવા કાંઈ પણ એક્સિડન્ટ છે એ હવે પછી બને નહીં. એ
પર્પઝની લાઈફ છે સ્કૂલ ના થાય, ફેમિલી મેમ્બરની લાઈફ છે એ પણ સ્કૂલ ના થાય. એટલે હું સજેસ્ટ કરું છું કે મારા રેકમેન્ડેશન્સ મુજબ, મારા સજેશન્સ મુજબ છે ફેક્ટરીમાં જેટલા વર્કર્સ છે વર્ક કરે છે એ બધા જ ઇન્શ્યોરન્સ છે એ ફેક્ટરીએ બનાવવું જોઈએ. તો આ છે આપણો જે મેઇન થર્ડ પોઈન્ટ હોય છે રેકમેન્ડેશન્સ, એ પણ કમ્પ્લીટ થાય છે. ફર્સ્ટ પોઈન્ટમાં છે મશીનરી ટેકનિકલ પોઈન્ટ દ્વારા છે એ મેઇન કયું છે, તો કે આપણે છે એ ડેઈલી છે એ મશીનરીમાં એફોર્ડ નથી એ ચેક કરવા માટે એ કેવો પર્સન અપોઇન્ટ કરવો જોઈએ. ધેન જે વ્યક્તિ દરિદ્ર જેને ઇન્જરી થઈ હતી એ વ્યક્તિના ફેમિલી મેમ્બર્સ છે, એનો બીજો કાંઈ ઓપ્શન છે નહીં પૈસા કમાવા માટે, દરિદ્ર એક જ છે પર્સન અગરની ફેમિલીમાં કમાતો હતો, તો એવું સજેસ્ટ કરવાનું કે આપણે છે દરિદ્ર થ્રી મંથનો રેસ્ટ કીધો છે તો થ્રી મંથની સેલેરી છે એ દરિદ્રને પે આપણે કર્યું. દેન થર્ડ આપણે કહ્યું કે છે એ મશીનરી છે એ બહુ ઓલ્ડ થઈ ગઈ છે ફેક્ટરીમાં, તો આપણે ઓલ્ડ મશીનરી છે રિપ્લેસ કરી અને એની બદલે છે એ ન્યૂ મશીનરીનો યુઝ છે હવે કરવાનું સ્ટાર્ટ કરવું જોઈએ. દેન આપણે ફોર્થ કહ્યું કે આઈ સ્ટ્રોંગલી રેકમેન્ડેડ ટુ હેવ ઇન્સ્યોરન્સ ઓફ ઓલ વર્કર્સ ફોર ફ્યુચર સિક્યોરિટી, કે ફેક્ટરીમાં જેટલા વર્કર્સ વર્ક કરે છે બધાની ફ્યુચર સિક્યોરિટી માટે છે એ આપણે બધાનું ઇન્સ્યોરન્સ કમ્પલસરી કરાવવું જોઈએ. દેન અહીંયા લાઈફ અહીંયા છેલ્લે મારી લેફ્ટ સાઈડમાં પણ તમે જ્યારે એક્ઝામમાં છે કે રિપોર્ટ લેટર પ્રિપેર કરો ત્યારે તમારી લાઈફ સાઈડમાં તમારે કોમ્પ્લિમેન્ટરી ક્લોઝ રમવાનું થાય, ત્યાં તમે યોર સ્પાઇટફુલી યોર સ્ટ્રોંગલી કંઈ પણ યોર સિન્સિયરલી લખી શકો છો. આપણે અહીંયા લખ્યું છે યોર સ્પાઇટફુલી તમારો વિશ્વાસ હોય તેની પ્યુસ કનકા, જે વ્યક્તિ રિપોર્ટ લખવું હોય આપણે ફર્સ્ટ પાર્ટમાં અહીંયા જે વ્યક્તિ નેમ ને એડ્રેસ લઈ હોય એ જ વ્યક્તિ નેમ યોર સ્પાઇટફુલી પ્યુસ અને એનું ડેઝિગ્નેશન આસિસ્ટન્ટ મેનેજર જે વ્યક્તિ રિપોર્ટ લખે છે એ વ્યક્તિ. તો અહીંયા છે આપણે જે રિપોર્ટ સ્ટાર્ટ કર્યો છે તો ડ્રાફ્ટ રિપોર્ટ ટુ ધ જનરલ મેનેજર એબાઉટ એક્સિડન્ટ ટુ પ્લેસ એટ ધ ફેક્ટરી, કે ફેક્ટરીમાં છે એ એક્સિડન્ટ છે એ બન્યું હતું એનો રિપોર્ટ આપણે સ્ટાર્ટ કર્યો હતો, જેમાં ફર્સ્ટ આપણે છે એ ઇન્ટ્રોડક્શન પેરેગ્રાફ અને એના ઇન્વેસ્ટિગેશન્સ જોયા હતા ન્યૂઝમાં છે એ લખે છે અને જે ફોર્સ ફાઇવ સિમિલિયનના ડાયરેક્ટરને છે એ મોકલવાનું હોય છે મેઇન બ્રાન્ચ વડોદરાને, અને તેમ સેકન્ડ આપણે છે એના ફાઇન્ડિંગ્સ છે એ ડિસ્કસ કરેલા હતા, અને આજે આપણે છે એના રેકમેન્ડેશન્સ પણ ડિસ્કસ કરી લીધા. અહીંયા છે આપણો આ રિપોર્ટ એક્સિડન્ટ થયું ફેક્ટરીમાં એ કમ્પ્લીટ થાય છે. હવે નેક્સ્ટ આપણે પછીના નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરશું. થેન્ક યુ.